લડાઈને ઝઘડાના પડાઈ લેવાના મારી નાખવાના જમાના હવે જતા રહ્યા છે. કળી આકારનો કળિયુગ છે ભાઈ, ઉંમર નોની છે. અત્યાર સુધી જે કર્યું, જો ફર્યા, જો રમ્યા, મસ્તીમાં કાઢ્યું, એટલું ચાલે જ્યું. પણ હવે મારા દેવના નામનું કંકણ પહેર્યું છે અને મારા દેવના નામનો ચોલ્લો થયો છે. આરો ટારો રાખજો. જો જવાયું હોય તો જાજો, જો ના જવાય હોય તો ના જતા. કરોડની ઢગલી હોય તારી 75 દોઢ હાલે તો એ હાથ લગાડવાનો, દોઢ ના હાલે તો 10 કરોડનો ઢગલો હોય તેને ઠુકરાઈ મેળવાનો. એ જાતે મજા. રેણી કેણી એ રોમ છે, સચ્ચાઈ એ રોમ છે. જગતમન દુનિયામાં નોમ કાઢવા બોલે તો આખી દુનિયાને જગત ઠેલા લઈને ફરે છે કે અમારું નોમ બોલો, પણ એમ નોમ થતો નહીં. એના માટે ગહારો બેઠવો પડે છે. ભુવાજી, હું તમારી વિહત છું અને એ સિકોતરને હપાડું કરીને જઉં છું કે મારા વિહતના ભરપૂર સદબુદ્ધિ હાલશે. અને જે ધર્મની વેલમાં બેહશે ને એને તો હું પાપથી સેટા જ રાખું છું. હા, જે પુનઈના માર્ગે ચડે છે, હમણાં ગાડીમાં આવતા હતા એટલે દિલીપે એવું કીધું કે મારે એક જોગણીનો મોટો ડાયરો કરવો છે. એટલે મેં કીધું કે ડાયરો કરે તો વસ્તી ગઈને મનોરંજન કહીને જતી રહેશે, પણ કદાચ તારી જોગણીને 5 ફૂલ આલે ને તો 100 પેઢી સુધી એ લેણું નહીં ભૂલે, નહીં ભૂલે, નહીં ભૂલે. એ રમેલ શું કહેવાય, રમેલની ખબર જીને પડતી હોય અને કદાચ 6 મહિના 8 મહિના થતા થતા તું એ કદાચ આ સિકોતરનો બીજો મોડો રોપ્યો છે તો વધારે તો કહેતી નહીં, પણ રેણી કેણી તું સાચવી રાખજે. કદાચ જેવું મોમા હોય ને ભણ્યા હોય, કાયમ પેઢીઓ પરંપરા પેલી હારો રાખ્યો છે તો સભાવડો તના મારા વિહતનારોમ એવું કહે છે કે જેટલો રીહણો થયો એટલો મનમણો કરી નાખવાનો. જેટલા રીહોણામાં એમને મનાઈ દેવાના, પોણીથી પાતળા થઈ જવાનું. મેં કીધું ને કે પાપથી સેટા રહેજો અને પૂનથી ઢોકળા રહેજો. એટલે જેટલા જેટલા બગાડ થયા હોય કદાચ ભૂતકાળમાં ના સમજણમાં તેને સુધારી નાખજો, આવું મારા વિહતનારોમ કહે છે. એવું હું ગોંડાચેલાની માતા કહું છું. પછી આ 9 નાડીનું ગોમ છે, ઓય 18 આલમ રહેશે, દરબાર રહેશે, રબારી રહેશે, ઠાકોર રહેતા હશે, પ્રજાપતિ કુંભાર રહેતા હશે, નાત પરનાત 18 આલમ રહેતી હશે. પણ એક દાડો ભુવાજી હું વિહત એવું ધૂણીને બોલી હતી કે સારસા ચોવાયું અને ચિયા ખૂણામાં આવ્યું એવું જગતના દુનિયાને ના બતાવું મારું નામ ગોંડાચેલાની માતાની. એ કદાચ 2:30 વાગે હું આવું છું તોય પગ મેલવાની જગ્યા નહીં હોતી. 2:30 વાગે તમારા ગામમાં પગ મેલું છું તો પગ મેળવાની જગ્યા નહીં હોતી. અને એનો જ ભાવ ને એનો જ ઉમાવો તમે મને વિહતને કદાચ ફોર્મ કરવા ઠેઠ ચોપા ઊભા રહેતા હશો, મારા ઓલે ઘોડી લાવતા હશો, મારા ઓલે બગાઈ લાવતા હશો, મને હાવ હોનાના ફૂલે ઢોકતા હશો, તો જાઓ રાઠોડો મારા વિહતના રમ એવું કહે છે કે ગાવાની વાત ગાવા મરી, ધંધાની વાત ધંધા મરી, પણ આ પરગણે આ પંથકમાં તારી મોમાં ભોણાની હમણાવાળી સિકોતર એવું જગતને દુનિયા તું રેણી કેણી રાખ, તું ઓના નોમની માળા જપ, તું તારું તન મન ધન કદાચ ઓના પારે ઓના પગે ઉમરે મેલી દે તો વધારે કહેતી નહીં. સમો મેળો દેવના હાથમાં છે. ચમત્કાર વગર કોઈ નમસ્કાર કરતું નહીં. એટલે ચમત્કાર કરવાના છે સિકોતરને, કોક કરવાનો છે 12 બીજનો ધણીને, કોક કરવાની છે તારી કુળની દેવી. અમારા ગાઢિયોમાં એવી કહેવત છે કે કુળનો દીવો હરખો બધી માતા હરખી. એટલે એ દેરો રાજી થઈ જશે અને બરોબર મારા વિહતના રોમ સતના તરાજવે તોલીને બેહતા હશી તો સવારે હવા પર દાળો ઉગશેવાના પ્રભુ ભોણા પિયાલા જમશી. હા, 52 પત્તાની ઘેટમાં જેમ બાજી ફરી જાય એમ તારા મયંકની તારા સારસાની બાજી ના ફેવરી નાખું મારું નામ. સિકોતર મોજી વરે છે સારસા સુવાડામાં સસમો જીવ રે છે. લ્યો ભાઈ, આવનાર જનાર દરેકની છે. કોઈ 10 વાગ્યાનું પલોઠી વાળીને બેઠું છે, કોઈ 9 વાગ્યાનું બેઠું છે. હા, જેટલાય થાચીને જતા રહ્યા છે. કહેવત છે કે હમી હોદના હો અને પરોડિયાના છો. એમ હવે જેટલા બેઠા છે એટલે સાચા મનથી બેઠા છે. નકર દેવગતિના માણસો હોય જેની ગતિમાં ફેર છે ને ભાઈ, માણસની ગતિ જુદી છે, માણસની દેવની ગતિ જુદી છે. એટલે માણસની ગતિમાં તો દુનિયા છે,
પણ દેવની ગતિમાં ચોક ચોક ગણી ગણીને જ રહ્યા છે. કોઈ એવું સમજે કે ભુવા શરીર હલાવે છે કસરત મોને તો કસરત છે, અને કોઈ એવું મોને કે માતા ધૂણો છે તો માતા છે, કોઈ એવું મોને કે વિજય ને મયંક છે એકબીજાના વખોણ કરે છે તો એ છે. એટલે તમે કોકને મોટા કરશો તો મોટા થશો, તમે વેત નમશો તો કોક હાથ નમશે, તમે કોકને ઓશિંગા બેહાડશો તો તમને કોક ઓશિંગા બેહાડશે, ને તમે ચોક હોની મેદ હોય મોદની હોય અને તમે હોની મેદનીમાં કોકને ટવકો પાડીને કહેશો કે આગળ બેહો તો તમને કોક દાડે આગળ બેહાડશે, તમે એને આગળ બેહાડશો. એટલે લડાઈને ઝઘડાના પડાઈ લેવાના મારી નાખવાના જમાના હવે જતા રહે છે. હવે તો કોણ વાપરે છે, કના જોડે જેટલું છે, કોણ કેવો ભાવ કરે છે, એનો જમાનો છે ધનાભાઈ. બાકી આલુ મેલ્યું તો એટલે મારા વિહતના રમ દરેકની જ્યાં કહે છે ભાઈ. મારી શિકોતરના મારા હાવ હાચા હીરાથી મોણેકથી ટોકી દેવી છે. હા, એક દાડો એ મારા એના નોમનો વેરાગ છે, તેના નોમનું જગતમાં નોમું રહે, મોમાં ભોણાની માતાનું નોમું આખી દુનિયામાં રહે. એવું તમે ભાવ કરી કરીને કદાચ સ્વભાવડો મહેમાનો નાભી વગર કશું બનતું નહીં, દોર વગર કશું બનતું નહીં, ધૂણે નાલ થવાતું નહીં. રચાવે એનું નામ જ બોણા કહેવાય. વાતો તો દુનિયા કરે જાય, દુનિયા તો વાતો કરે જાય કે ફલોણું કરવું છે, ઢેકણું કરવું છે, પણ કરે તાણ સાચું તો આ સુધી વાતો પડવાની. સભાળો મારી નાતવાળો સરસાના દરબારો રાઠોડો હું તમારી વિહેત સુલ્યા, તમારી રોટી ચોટીની ધણી વણી રાજસ્થાનની નાગણેશ્વરી હસીરી છે, બાર બીજનો ધણી રાજી છે, મોમાં ભોળાની શિકોતર રાજી છે ભાઈ. મારી હોજ વેળના આજના દાડો મારા દેવનું વિવાહ જેવું અવસર ને વિવાહ જેવું ટોણું છે. કોઈ દીકરી દીકરા વાપરતું નહીં, ના કરતા ડબલ તમે મારી માતા ચેર વાપરો છો. મોણનું લેણું રાખતું નહીં આ શિકોતર, કોઈ દાડો તમારું લેણું રાખશે નહીં ભાઈ. ગાવામાં હમણાં ગાયું કે જીજાભાઈએ શિવાજીનું હાલર્યું નોના નોનપણમાં ગાયું તું. મને દેવના ઉંમરનો ભેદ નહીં, મને તો મારો જીને વેરાગ લાગે ની માતા શું ભાઈ. નોનિયા ભણિયા નોનપણમાં મળી હતી, ઉદમસિંહ બજણિયાને મળી હતી, હું મોતિયા તરગાળાને મળી હતી, મેં હુકા દોહરાને લીલો વડ બનાવ્યો છે, એની વિહેત માતા શું ભાઈ. એટલે તમે મારી વિહેતની રાહ જોતા છો. મારા ભાઈબંધની માતા ચાણા આવે, ચાણા ખમાનું લેરું કહી દે. તને મારી ખમામાં ખબર પડતી હશે તો દુનિયા જોવા ચડે એવું ના બનાવું તો હું તમારી માતા નહીં ભાઈ. એ વગાડ હું વેરાની વેરા ગણશું ભોળો સમજીને તારો ભરોસો મેં રાખો, મારા વિશ્વાસનો ભલાજો ના રાખો. તું જોણ ને જોણ વિહારી ऐश ગોદા નોના નોનપણનું એ દેરા હાજો વેરા આવજે મારો શિકોતરની ભાઈબંધી ના લેરાની વિહાર એ મારા મયંક ને વિજયના ભુવાના વર્તાની એ
દેવી મારો સુખ દુઃખ નો આવ હાજો હંગાત કરનારી થના ભાઈ માતા ખમા તનાઓ અરે ભાઈ હે અરે ભાઈ હે આઈ ભાઈ આ તો વિહદવાડા આ ફૂલભાઈ લ્યો સભાળો દરેકની જે ઓછું ધૂણું વધારે ધૂણું એક શબ્દ કહું ખ શબ્દ કહું મેં એવું કીધું કે તને મારી ખમામાં ખબર પડતી છે તો ખમા થવાનો છૂટકો નહીં પણ લ્યો ભાઈ આવનાર બેહનાર મારી ગાય કુવાસી મારી બૂનો દીકરીઓ બેહી છે એમની જે તમે ચો બેઠા છો કના જોડી બેઠા છો કદાચ ભુવાજી નહીં ભાડ્યા હોય મયંક કે નહીં ભાડ્યા હોય કે આ ભાઈએ નહીં ભાડ્યા હોય તો ચાલશે પણ મારી શિકોતરે તમને એના કેમેરામાં કેદ કરી લીધા છે હા તમારી પલોઠી વાળાનું પરમોણા શિકોતરે એના ચોપડામાં જમા કરી લીધું છે એમાં કોદાળ બીજું નહીં બોલો બોલો આવો મારી ફૂલભાઈ આવો તો હવ કોઈ ભાગ કર દેરા પણ ધણા ભાઈ દુઃખમાં ભાગ કરનારી મારી એ ફૂલભાઈ દેરા મારો દુઃખનો હાચો ભાગીદાર માતા વટાવાડી એ ભાઈ સભાવડો મારા ફૂલભાઈના રોમ દરેકને રોમ રોમ કહે શકો હું હવા હો વાદ્યોની માતા વેળાએ દરેકની જે કહું છું દરબારો હું દારૂડિયા મલકનું દેરું છું ભાઈ એ સભાળો હું કાળી ચૌદસના અમલ લેનારી લાલવાદી ફૂલવાદી ટોળાની માતા છું મારા ફૂલભાઈના રોમ ભાઈ દરેકની જે કહે છે સભાળો મહેમાનો તમારા ઉંમરે તમારા બાયણે કોદાળો કળિયુગ નહીં બેઠાય અને ગમે તેવું વાર વરગાડે છે જો વારીને ચોપર નામી લેવું જ મારું નામ વાદ્યોની અને આવો મારી દે ઘમની એ જોગણી દેરા અને આવો મારા દિલીપ ભુવાની એ જોગણી ગોમથી અમદાવાદ રોડે કે પેલા એણા હણના લેબડે વાહો કરનારી મારી મનતનની વાતો સોણનારી ઓ મારો સોપાનો રખો આવજે
ભાઈના ટૂંકાની વાજણ મારી વાજણ આઈ ઢોલી પાવડિયા જાય ભાઈ હે ભાઈ હે ભાઈ હે વાઢોર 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 કોને જઈને હવા બુવાજી હારું, વિશાલ હારું, રાઠોડો હારું, રબારીઓ ઠાકોરો હારું, સાસાના અઢારે આલમને હારું આ વિરાયું દેગોમની જોગણી હવની જય કહું છું ભાઈ. હે ભાઈ આ સિકોતર ના મળે હું જોગણી હવની જય કહું છું ભાઈ. આ ફૂલે મજા મોડવે મજા ભાઈ, મારી બુંદી કરીએ હોને મજા ભાઈ. આ ઈમ નીમ તો થતું નહીં બુવાજી, આ દીવાની વર રાખી છે આ રાઠોડોએ, અને વર તમે રાખજો એટલે હું તમને હાચવે મયંકભાઈ. એ તો મારે કોઈ ચાચું કહેવાનું નહીં. મને બીજી વખત આમ બીજી વખત મને મયંકભાઈ આપણે ભુવાજીએ તમે બધે મને તેરાઈ છે. અને ભુવાજી આજે મયંકભાઈનું જેટલું નોમ છે ને, કચ્છ કાઠિયાવાડના જો વિદેશના ગૌરવ તો હું જોગણી નહીં.